હો પછી તમારી આંખો મને કઈક કહી જાય છે અલ્યા રહે હોઠ બંધ પણ વાત થઈ જાય છે પછી તમને જોઈ દિલના ધબકારા વધી જાય છે દિવસની આયા તો રાતે સમણા બની જાય છે મારે હવે તારી સાથમાં કાયમ રહે હાથ મારા હાથમાં અમારા રમેશ ભુવાજી અને અમારા ભાવેશ ભુવાજીનું આમંત્રણ અને જોરદાર આયોજન છે તમે બધા મોટી સંખ્યામાં પધાર્યા એટલા માટે તમે બધા ગમો છો મને બહુ ગમો એક તમે ગમો છો મને બહુ ગમો આહા બહુ ગમો એક તમે ગમો છો મને અને વિશાલ માટે બે લાઈન ગાવી છે એ મારા ગળાના હમખાના રાજા તારા એ મને પૂછી પગલું ભરનારા છોડીને જ્યાં હોય ના માટે હાથીને એ લાગણીઓ જાજી પૂછી પગલું ભરનારા છોડીને જ્યાં આવડી મોટી દુનિયામાં આવું નેનું નેનું તો ત્યાં કરાય ઇગ્નોર કરવાનું હે થેન્ક યુ સો મચ આ બધા આટલો બધો પ્રેમ આપ્યો બદલ આપનો ખૂબ ખૂબ આભાર જય વિહતમાં તો ખરેખર આપ બધાને બિલેશ્વર પુરા ગામ આવેલા તમામ મહેમાનો આ વિહતના સાનિધ્યમાં આવ્યા છો એટલે સારું જ કરી દેશે અને ખાસ અમારા રમેશભાઈ ભુવાજી ભાવેશભાઈ ભુવાજી એમના આમંત્રણને માન આપીને અમારે ખાસ ભાઈ એવા અમારે નાગરભાઈ ભાઈથી અને જીગરભાઈ વનવાડા એમનું આમંત્રણ હોય એટલે આવવાનું છે અને એમાં વિહતનું નામ પડ્યું એટલે આ બધાને ખબર છે કે મારા જે કોઈ છે હું જે કોઈ છું એ બધું વિહતના પ્રતાપે છે એટલા માટે હૈયાના હે તે ગામો સહારિયો એ હૈયાના હે તે ગામો સહારિયો મારા ગામો મારી તે તેનું હાલરિયો એ હૈયાના હે તે ગામો સહારિયો હૈયાના હે તે ગામો સહારિયો આવો મારી વિહેતનું હાલરિયું એ વિહેત એ ઝેણુમાં મધુરું વાગ એ ઝેણુમાં મધુરું વાગ એ બિલેશ્વર પુરામાં વાગ હાલરિયું એ મારી દસવીસમાં વાગ હાલરિયું ગાઓ મારી તે તેનું હાલરિયું એ માર ગાઓ મારી વાજણનું હાલરિયું અને અહીંયા ખરેખર સરસ મજાના કલાકાર એવા અમારે વિક્રમભાઈ પટેલ અને વિશાલનો પણ બહુ આગ્રહ હતો કે તમે બેન એકવાર અહીંયા આવજો છો કે મારો પ્રોગ્રામ અત્યારે અમદાવાદ હતો અમદાવાદ પતાવીને અહીંયા વિહતનું નામ પડ્યું છે એટલે આવવું જરૂરી હતું અને બંને ભાઈઓનો આગ્રહ હતો એટલા માટે એ વિહતનું હાલરિયું હિરલે મઢેલું માતાનું હાલરિયું ફૂલડે મઢેલું એ વિહતનું હાલરિયું હિરલે મઢેલું માતાનું હાલરિયું હોડડે મઢેલું હે મારા ભોળા ભાઈ ગમડામાં હાલરિયું એ મારા ભુવાજી ગમડામાં હાલરિયું મારા
હાલરિયું એ બબલું ગાવ મારી વિહેતનું હાલરિયું એ हमारा घोघोड़ो जय लाखू अरे भाई हमारा अशोक भाई पंचाल ની ફરમાઈશો હોય કેમ કે વિહતના સેવકો વધારે હોય વિહતના સેવકો વધારે હોય અને ખરેખર વિહતના પ્રતાપે આટલું માનવ મેળામણ હોય તો ખરેખર એમના માટે ગાવો ત્યારે ए विहत करता जीवड़ो जातो रेसे विहत करता जीवड़ो जातो रेसे ए विहत मारी विहत करता जीवड़ो जातो रेसे विहत करता जीवड़ो जातो रेसे ए विहत मारी वडला मारी भी है ये हमारी खाखड़ी की भी है ना टाइगर टाइगर बाप મારું ગાયેલું ગીત અને આપ બધાને આટલું ગમે છે એટલા માટે ગાવું હોય કેમ કે અહીંયા અમારે જેમ ભાઈ નાગરભાઈ જોજ્યા જેમ આપણી લીલુની વિહેત છે એમ અમારે પૂંજી માની વિહેત છે અને એમાં સાક્ષાત રમવા નીકળી હોય તો ખાસ ત્યારે એના માટે ગાવું અને તમને ગમે છે એટલા માટે અમારે વિક્રમભાઈની ફરમાઈશ એટલે ઓ એ મારી વિહેત તારું સપનું પૂરું એ કરશે તારું સપનું પૂરું કરશે જગમાં થાશે નો રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ તને જોઈ આખી દુનિયા મળશે લાખો રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ તારી રેડી કેડી જોઈ દુનિયા કરશે રે સલામ
જીગર વાહ વાહ ટાઈગર વાહ ગોગાને જ્યારે યાદ કરો હોય ખાસ દોહાલોણીના ગોગાને યાદ કરવો હોય અને અમારે ગોવિંદભાઈ મોકણા જ્યારે વિશાલ ભુવાજી અમારે અનુજ બોનવાળા અમારો અનિલ ગૌડાવતો હોય અને એની ફરમાઈશોને ગાવો તારે આલા જીતી જવાય બાજી મારો ગોગો રાજી એ જીતી જવાય બાજી આપણો ગોગો રાજી એ દુશ્મનોના ટોળામાં જીતી જવાય બાજી દુશ્મનોના ટોળામાં જીતી જવાય બાજી એવી હદ ગોગા હોય રાજી દુનિયા પડે આખી પાછી જીતી જાય બાજી મારો ગોગો રાજી होने रे लेर से लूड़ी ना गोगानी मोटी रे बात से लूड़ी ना गोगानी मोटी रे बात से इना परतापे नाच ने लेर से ओ ए दुश्मनों ना टोळामो जीती जवाय बाजी दुश्मनों ना टोळामो जीती जवाय लूड़ी नो गोगो होय राजी दुनिया पड़े आखी पासी जीती जवाय बाजी अपनी विहत राजी हमारी मोनाबेनी मेलोडी टाइगर टाइगर અમારે મોનાબેનની મેલડી અને જ્યારે સાક્ષાતમાં મેલડી રમવા નીકળ્યો કે વિહત ને પૂરું છું એટલા માટે એવું છે ખરેખર આ જોરદાર મોજ હોય અને માં મેલડીના સાનિધ્યમાં માં મેલડીને યાદ કરીને ગવાતું હોય ને ગાવો તારે
મારી મેલડી કરે ઠીક નથી કોઈની મને બીક એ કોઈની નથી બીક તાસે જગમાં મારી જીત કોઈની નથી બીક તાસે જગમાં મારી જીત મારી મેલડી કરે મારી મેલડી કરે ઠીક નથી કોઈની મને બીક એ દેહોરાની વિહત કરે ઠીક નથી કોઈની મને બીક આ મારી સેવાળની છે હરા